હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું બજાર કરતાં શુદ્ધ, સાત્વિક અને ચોખ્ખો એવો ફરાળી લોટ. તો ફ્રેન્ડ્સ, આ એક જ લોટનો ઉપયોગ કરી અને તમે અનેક ફરાળી વેરાયટી બનાવી શકો છો, જેવું કે રોટલી, ભાખરી, પૂરી, પરોઠા, ઢોકળા, હાંડવો કે પછી ભજીયા. એક જ લોટનો ઉપયોગ કરીને અનેક ફરાળી વેરાયટી બનાવવા માટે તમારે આ રીતે ફરાળી લોટ તૈયાર કરવાનો છે. વિડીયોમાં બધી જ માહિતી તમને આગળ શેર કરેલી છે. વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલું બેલ પ્રેસ કરો, જેથી આવનારા નવા વિડીયો સૌથી પહેલાં આપને મળે. તો ચાલો બનાવીએ શુદ્ધ અને સાત્વિક ફરાળી લોટ. શુદ્ધ અને સાત્વિક ફરાળી લોટ બનાવવા માટે અહીંયા મેં કોઈ મેજરિંગ કપનો ઉપયોગ નથી કરેલો. ઘરમાં રહેલી સિમ્પલ આ રીતે વાટકીનો ઉપયોગ કરી અને આપણે બધું જ મેજરમેન્ટ લેશું, જેથી તમારો લોટ પણ તમે પરફેક્ટ બનાવી શકો. એના માટે મેં અડધો કપ સાબુદાણા લીધા છે. સાબુદાણા તમને મોટા કે ઝીણા જે મળે એનો ઉપયોગ કરી શકો છો. તો અત્યારે મેં મોટા સાબુદાણા લીધા છે. અડધો કપ સાબુદાણા સાથે મેં 1 કપ મોરૈયો લીધો છે, જેને સામા ચાવલ પણ કહે છે અને વ્રતના ચોખા પણ કહે છે. તો મોરૈયો પણ તમને આરામથી કોઈ પણ કરિયાણા સ્ટોર પર મળી રહેશે. તો પહેલાં આપણે બંને વસ્તુ શેકી લેશું. અહીંયા ગેસ પર કઢાઈ મૂકેલી છે. સાબુદાણા કઢાઈમાં ઉમેરી દેશું. આ બંને વસ્તુ તમે ડાયરેક્ટ પણ પીસી શકો છો, પણ થોડા રોસ્ટ કરીને પીસશો ને તો તમારો લોટ લાંબા સમય સુધી ખરાબ નહીં થાય અને પીસવામાં પણ સરળતા રહેશે. સાબુદાણાનો આપણે કોઈ કલર ચેન્જ નથી કરવાનો. એમાંથી ભેજ દૂર થાય ને ત્યાં સુધી જ આપણે સાબુદાણાને શેકવાના છે. તો અહીંયા થોડી જ વારમાં સાબુદાણા સરસ શેકાઈ ગયા છે. તો શેકાયેલા સાબુદાણા આપણે પ્લેટમાં લઈ લેશું. અહીંયા તમે જોઈ શકો છો કે સાબુદાણાનો કલર બિલકુલ ચેન્જ નથી થયો. એકદમ જેવા હતા એવા જ લાઇટ કલરના છે. સાબુદાણાવાળી પ્લેટ સાઈડ પર રાખી દેશું. એ જ કઢાઈમાં આપણે મોરૈયો ઉમેરી દેશું. ગેસની ફ્લેમ ધીમી રાખીને જ આ પ્રોસેસ કરવાની છે. થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે ફરાળી ઢોકળાની રેસીપી શેર કરેલી છે. તો ફ્રેન્ડ્સ, એ ઢોકળા પણ એકદમ સ્વાદિષ્ટ અને એકદમ પોચા રૂ જેવા તૈયાર થાય છે અને માત્ર 20 મિનિટમાં તૈયાર કરી અને તમે સર્વ કરી શકો છો. લિંક તમને ઉપર આઈ બટન પર આપી દઈશ. જુઓ, એકાદી મિનિટમાં જ મોરૈયો સરસ શેકાઈ ગયો છે અને મોરૈયાના દાણા ફૂલી પણ ગયા છે. અહીંયા તમે જોઈ શકો છો. ગેસની ફ્લેમ બંધ કરી દેશું અને શેકાયેલો મોરૈયો પણ આપણે એક પ્લેટમાં લઈ લેશું. અને બંને સામગ્રી સરસ ઠંડી થવા દેશું. આધી મિનિટમાં જ સાબુદાણા સરસ ઠંડા થઈ ગયા છે. તો સાબુદાણા એક મિક્સર જારમાં લઈ લેશું અને પીસી લેશું. સાબુદાણા પીસાતા થોડી વધારે વાર લાગે છે, એટલે સાબુદાણા પહેલાં પીસી લેવાના. અહીંયા જુઓ કે સાબુદાણા પીસાઈ ગયા છે, પણ આપણે જેવો લોટ જોઈએ છે ને એ રીતે સાબુદાણા નથી પીસાણા. થોડા કકરા રહેલા છે, એટલે જ પહેલાં કહેલું કે સાબુદાણા પહેલાં પીસી લેવાના. આ રીતે સાબુદાણા પીસાઈ જાય તે સાબુદાણાની સાથે આપણે જે શેકીને રાખેલો મોરૈયો છે ને એ ઉમેરી દઈશું. અને બંને સામગ્રી ફરી સાથે પીસી લઈશું. અહીંયા બંને સામગ્રી સાથે પીસતા તમે જોઈ શકો છો એકદમ બારીક પીસાઈ ગયો છે. પીસેલો લોટ એક વખત ચાળી લેશું, જેથી કોઈ મોટો ભાગ રહી ગયો હોય ને તો નીકળી જાય. તો અહીંયા તમે જોઈ શકો છો કે બંને વસ્તુ આપણે સરસ શેકીને પીસેલી, મોટા ભાગ વધારે રહેલ નથી. હવે આ બંને સામગ્રી પીસી લીધી. તમે ઈચ્છો તો આ બંને જ સામગ્રી ભેગી કરી અને ફરાળી લોટ તૈયાર કરી શકો છો, પણ આજે આપણે બજારના પેકેટમાં મળે છે ને એવો જ ફરાળી લોટ તૈયાર કરવાનો છે, જેનાથી તમે અનેક વેરાયટી બનાવી શકો. અહીંયા લીધો છે રાજગરાનો લોટ. રાજગરાનો લોટ મેં અડધો કપ લીધેલો છે, એ ઉમેરી દઈશું. રાજગરાના લોટ સાથે અડધો કપ આરારૂટ પાવડર લીધેલો છે, એ પણ ઉમેરી દઈશું. અને અડધો કપ આપણે સિંગોડાનો લોટ ઉમેરશું. સિંગોડાનો લોટ અને આરારૂટ પાવડર બંને અલગ વસ્તુ છે. અહીંયા તમે જુઓ કે સિંગોડાનો લોટ તમે હાથેથી આ રીતે કરો ને એટલે આપણે જેવો રોટલીનો લોટ હોય ને એ રીતે થોડો કકરો લોટ હોય છે. અને એ જ રીતે તમે આરારૂટ પાવડર જુઓ ને તો એકદમ બારીક સ્મૂધ એકદમ પાવડર હોય છે આ.
એટલે આરારૂટ પાવડર અને સિંગોડાના લોટમાં ઘણા લોકોને કન્ફ્યુઝન થતું હોય છે કે સિંગોડાનો લોટ અને આરારૂટ બંને એક જ, પણ બંને અલગ વસ્તુ છે. તો આ સિંગોડાનો લોટ પણ આપણે ચાયણામાં ઉમેરી દઈશું અને ત્રણેય સામગ્રી ફરી સાથે ચાળી લેશું. અહીંયા ઉમેરેલા બધા જ લોટ ચાળી લીધા છે અને તમે જોઈ શકો છો કે વધારે આપણે કોઈ પણ જાતનો મોટો ભાગ નીકળેલો નથી. હવે બધી જ સામગ્રી મિક્સ કરી લઈશું. અહીંયા આપણે જે ત્રણેય લોટ લીધેલા ને એને આ રીતે ચાળી અને મિક્સ કરશો ને એટલે બધા લોટ સરસ મિક્સ થઈ જશે અને પરફેક્ટ ફરાળી લોટ તૈયાર થઈ જશે. તો તમે જોઈ શકો છો કે એકદમ શુદ્ધ અને સાત્વિક ફરાળી લોટ આપણો તૈયાર થઈ ગયો છે. અત્યારે જે તમને મેં માપ આપેલું છે ને એમાંથી 300 ગ્રામ જેટલો લોટ તૈયાર થયેલો છે. ઘરમાં રહેલી કોઈ વાટકી કે કપ સેટ કરી અને એના પ્રમાણે તમે વધારે પ્રમાણમાં લોટ બનાવવો હોય ને તો એ રીતે તમે બધું પ્રમાણ લઈ અને ફરાળી લોટ બનાવી શકો છો. તો તૈયાર છે શુદ્ધ અને સાત્વિક ફરાળી લોટ. ફ્રેન્ડ્સ, એક વખત આ લોટ બનાવી લીધો ને તો તમે બહારના પેકેટના લોટ ક્યારેય નહીં લઈ આવો. એટલો સરસ વેરાયટી તમારી આમાંથી તૈયાર થશે. અને આ લોટ એક વખત બનાવી અને તમે આખો મહિનો સ્ટોર કરશો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. આ લોટને તમારે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. બહાર જ આ લોટ તમારો 1 મહિના સુધી એકદમ સારો રહેશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે વ્રત કે ઉપવાસમાં ખાઈ શકાય એવા ફરાળી લોટની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.